Students, we meet again. Yesterday we learnt half of the portion of the lesson. Today we start next. Okay, તો તમે લોકોએ કાલે જ્યાં સુધી કર્યું ત્યાં સુધીનું તમને વાંચવાનું જોવાનું યાદ રાખવાનું કીધું હતું એ બધું જ યાદ રહી ગયું છે. ઓકે, તો આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ. કયા બે પાત્રો યાદ રાખવાના હતા? આપણા લેસનના નામ છે એની જ ઉપરથી યાદ રાખવાના હતા. કયા બે પાત્રો છે યાદ કરો. યસ, કચ્છ એન્ડ દેવ્યાની. શેના વિશે આ સ્ટોરી છે? લવ સ્ટોરી છે. કોની વાત કરવામાં આવી છે? દેવો અને દાનવો. દેવોની બાજુ છે એવા કોઈ ગુરુ નહોતા કે જે મૃત દેહને જીવિત કરે, એટલા માટે તેણે પોતાના પુત્ર કચ્છને દાનવો પાસે મોકલ્યા હતા. દેવોના ગુરુ કોણ હતા? બૃહસ્પતિ. અને દાનવોના ગુરુ કોણ હતા? શુક્રાચાર્ય. આ બંને નામ યાદ રાખવાના કીધા હતા. બૃહસ્પતિ છે તે કચ્છના પિતાજી અને શુક્રાચાર્ય છે તે દેવ્યાનીના પિતાજી. આ દેવો અને દાનવોની વાત કરવામાં આવી છે. બંને જણામાં જ્યારે યુદ્ધ થતા હતા ત્યારે દાનવો છે તેની સંખ્યા ક્યારેય ઘટતી જ નહોતી. શા માટે નહોતી ઘટતી? કારણ કે દાનવોના ગુરુ, એમના જે મહાન સંત હતા, તેમની પાસે સંજીવની વિદ્યા હતી કે તેઓ કોઈ પણ મૃતદેહને જીવંત કરી દેતા હતા. એટલે આ વિદ્યા શીખવા માટે કચ્છને તેમના દરેક દેવોએ ભેગા થઈ મીટિંગ કરી અને બૃહસ્પતિને વાત કરી હતી. ત્યારે આ કચ્છને શુક્રાચાર્યને ત્યાં વિદ્યા શીખવા માટે મોકલવામાં આવ્યો હતો. ત્યાં મોકલ્યો ત્યારે શું બન્યું હતું? દેવ્યાની છે તે કચ્છના પ્રેમમાં પડી ગઈ, પણ કચ્છ છે તે એક શુદ્ધ એવો વિદ્યાર્થી છે. તો એ શું વિચારે છે? આ લેસનમાંથી આપણે પણ એક લેસન લેવાનો છે, એટલે કે આપણે પણ એક શીખ લેવાની છે. શું શીખ લેવાની છે? કે વિદ્યાર્થી કાળ દરમિયાન આપણું ચિત્ત માત્ર અને માત્ર અભ્યાસમાં જ હોવું જોઈએ. ભણતર સિવાય બીજો કોઈ જ વિચાર આવવો જોઈએ નહીં. તો કચ્છ જે છે તે દેવોનો પુત્ર હતો, એટલે તે વિદ્યા લેવામાં કુશળ હતો. તે શુક્રાચાર્ય પાસે આવ્યો અને માત્ર વિદ્યામાં જ તે ડૂબી ગયો હતો અને ખૂબ સરસ રીતે શુક્રાચાર્યની સેવા ચાકરી કરતો હતો. દેવ્યાની સાથે માત્ર એણે મિત્રતા કેળવી હતી, એટલે દેવ્યાનીને ઘરકામમાં પણ મદદરૂપ થતો હતો. પરંતુ દાનવોની દાનત બગડી, એટલે કે શું કર્યું રાક્ષસોએ? તેને 3 વખત મારી નાખવાના પ્રયત્નો કર્યા, જેમાંના આપણે 3 વખતમાં શું કર્યું હતું તે યાદ રાખવાનું કીધું હતું. પહેલી વખતે શું કર્યું હતું? મારી નાખી અને શિયાળોને ને વરુઓને એના કટકા કરીને નાખી દીધા હતા, છતાં શુક્રાચાર્યએ પુનર્જીવિત કરી દીધો હતો. બીજી વખત શું બન્યું હતું? તો કે તેને મારી નાખીને દરિયામાં વહાવી દીધો હતો, એની ચટણી કરી નાખી હતી, ભૂરચો બોલાવી દીધો હતો. તો આવી પેસ્ટ બનાવીને તેને દરિયામાં વહાવી દીધો હતો. અને ત્રીજી વખતે તો હદ જ કરી દીધી. શું કરી દીધું હતું? ત્રીજી વખતે તો આ જે શુક્રાચાર્ય હતા તે સોમરસ પીતા હતા. સોમરસ એટલે તમને વિગતે સમજાવ્યું હતું કે અત્યારના આપણે એને વાઇન કહીએ છીએ, જેને કહેવાય છે શરાબ. તો કે એ શુક્રાચાર્ય છે તે વાઇન પીતા હતા, એના સોમરસમાં એની અસ્થિઓ એટલે કે એના હાડકાને બધાને બાળીને એને પીવડાવી દીધા. તો હવે શું બને છે? આ દેવ્યાની છે તે તો જીદ પકડે છે, કારણ કે દેવ્યાની કોણ છે? દાનવોની પુત્રી છે, એટલે કે રાક્ષસોની પુત્રી છે. એટલે એ તો એક પણ વાતે સમજતી નથી. અને શુક્રાચાર્ય ઘણું બધું સમજાવે છે કે ભાઈ તું તો આટલી સુંદર છે, તને કોઈ પણ દેવ છે તે તારી સાથે પરણવા માટે તૈયાર થશે, દેવો પણ તારી સુંદરતાથી ખૂબ વાકેફ છે. પરંતુ દેવ્યાની તો જીદ લઈને બેસે છે કે ના, મારે પરણવું છે માત્ર કચ્છને જ. તે તો હવે આ શુક્રાચાર્ય છે તે ધ્યાનમાં બેસે છે અને એને ખ્યાલ આવે છે કે કચ્છ ક્યાં છે. તો હવે ત્યાંથી આપણે આગળ ભણવાનું છે. તો લેટ સ્ટાર્ટ અગેઇન. Now, Kutch answered in a low voice from his stomach. I am Kutch, he said.
શું બને છે? ધ્યાનમાં બેસે છે ને જ્યારે શુક્રાચાર્ય આ કચ્છ ક્યાં છે તે જોવા માટે, તો કચ્છ ક્યાંથી બોલે છે? એમના પેટમાંથી બોલે છે અને શું કહે છે કે હું કચ્છ છું અને વિગતે બધી વાત કરે છે. આઈ વોઝ કિલ્ડ બાય ધ અસુર્સ હુ બર્ન્ટ માય બોડી એન્ડ મિક્સ્ડ ધ એશેસ વિથ ધ ડિવાઇન વાઇન ધેટ યુ હેવ ડ્રંક. શું કહે છે શુક્રાચાર્યને કે મને અસુરોએ મારી નાખ્યો છે, મારું બોડી બાળી નાખ્યું છે, એટલે કે મારું શરીર બાળી નાખ્યું, અને એની જે રાખ બની ગઈ એ રાખને તમારા સોમરસમાં ભેળવીને તમને પીવડાવી દીધું છે. બી જેન્ટલ ટુ મી ઓ માય માસ્ટર, તમે મારી પ્રત્યે દયા દાખવો. કન્સિડર મી એઝ યોર સન એઝ આઈ એમ નાવ પાર્ટ ઓફ યુ. તમે હવે મને તમારો પુત્ર જ ગણો, કારણ કે હું તમારો એક અંશ બની ગયો છું. આપણે જાણીએ છીએ કે માતાના ગર્ભમાં આપણે જ્યારે જન્મ લઈએ છીએ ત્યારે આપણે એમના પુત્ર કે પુત્રી હોઈએ છીએ. એવી રીતે અહીંયા આ શુક્રાચાર્યના પેટમાં જતો રહ્યો છે, એટલે એને શું કહે છે કે હું તમારો પુત્ર છું, એટલે હવે મને તમે તમારો અંશ માનો, તમારો પુત્ર જ માનો. ધેન શુક્રાચાર્ય સેડ ટુ દેવ્યાની, વોટ કેન આઈ ડૂ નાવ. હવે શુક્રાચાર્ય પણ મૂંઝાઈ ગયા અને દેવ્યાનીને પૂછે છે કે હવે હું શું કરું, બોલ. કચ્છ ઇઝ વિધિન મી, કચ્છ છે તે મારી અંદર છે. આઈધર આઈ લીવ ઓર કચ્છ લીવ્સ, સ્વાભાવિક છે, જો કચ્છને પેટમાંથી બહાર કાઢે તો એ મૃત્યુ પામે. એટલે એને પૂછે છે કે હવે તું કેમ કરું, કાં તો હું જીવિત રહીશ અથવા તો કચ્છ. બોથ ઓફ અસ કાન્ટ એક્ઝિસ્ટ ટુગેધર હિયર આફ્ટર, અમે બંને જણા તો સાથે હવે જીવી શકીએ એવી કોઈ જ શક્યતા નથી. ઇફ કચ્છ ડાઈસ, સેડ દેવ્યાની, આઈ વિલ નોટ લીવ, એન્ડ ઇફ યુ ડાય આઈ ઓલ્સો ડાય. દેવ્યાની તો બંનેને સરખો જ પ્રેમ કરે છે, એક પુત્રી પ્રેમ છે અને એક પ્રેમિકા છે. તો શું કહે છે કે જો કચ્છ મૃત્યુ પામશે તો પણ હું જીવી નહીં શકું, અને પિતાજી જો તમે મરી જશો તો હું તમારી પાછળ મરી જઈશ. એટલે કે હું બાપ દીકરીનો જે પ્રેમ છે તો અમારો હોય છે, કે હું પિતાજી તમારી વગર પણ રહી શકીશ નહીં, જ્યારે કચ્છ વગર પણ રહી શકું તેમ નથી. શુક્રાચાર્ય વોઝ ઇન અ ફિક્સ, શુક્રાચાર્ય તો મૂંઝાઈ ગયા કે હવે શું કરવું. હી સેડ ટુ કચ્છ, વિક્ટરી ઇઝ યોર્સ. કચ્છ પણ હોશિયાર હતો અને દેવ્યાની પણ હોશિયાર હતી. એણે શું કીધું કે જો તમે જો મૃત્યુ પામશો તો હું નહીં જીવી શકું ને કચ્છ વગર પણ નહીં જીવી શકું. હવે શુક્રાચાર્ય મૂંઝાઈ ગયા, ત્યારે એણે સ્વીકારી લીધું કે કચ્છ તું જીત્યો, એટલે કે તારી જીત ચોક્કસ છે. શા માટે એવું કીધું વિચારો તો, કારણ કે શુક્રાચાર્ય પાસે કચ્છ શું કામ આવ્યો હતો, સંજીવની વિદ્યા લેવા માટે, એટલે કે મૃતદેહને જીવિત કરવા માટેની વિદ્યા લેવા માટે. તો અત્યાર સુધી તો એણે એને વિદ્યા શીખવી નહોતી, પણ જો હવે ન શીખવે તો પોતે મૃત્યુ પામે અને કેવી રીતે જીવિત થાય. એટલે કચ્છને વિદ્યા શીખવાડવી જ પડે, એ પછી કચ્છને જીવિત કરે, અને કચ્છ બહાર આવી અને શુક્રાચાર્ય મૃત્યુ પામ્યા હોય તો એની ઉપર જ વિદ્યાનો અમલ કરી અને આ શુક્રાચાર્યને જીવિત કરી દે. સિન્સ દેવ્યાની લુક્સ ઓન યુ વિથ સચ કાઇન્ડનેસ, રિસીવ ફ્રોમ મી ધ મેજિક મંત્ર ઓર ધ સિક્રેટ ઓફ બ્રિંગિંગ બેક ધ ડેડ ટુ લાઈફ. શું કહે છે હવે શુક્રાચાર્ય, જે પોતાના પેટમાં કચ્છ હતો એને, કે દેવ્યાની છે તે તારી વગર રહી શકે એમ નથી, તો હવે તું એક કામ કર, હું તને ગુપ્ત મંત્ર કે જાદુઈ મંત્ર સંજીવની વિદ્યા તને શીખવું છું, એ તું અંદરને અંદર શીખી લે અને બહાર આવ ત્યારે તારે મને જીવિત કરવાનો છે. વેન યુ કમ આઉટ ઓફ મી ટ્રાય ધ મંત્ર ઓન માય બોડી, જ્યારે તું જીવતો થઈશ અને બહાર આવીશ ત્યારે હું મૃત્યુ પામીશ, તો તારે બહાર આવીને એ વિદ્યાનો અમલ મારા શરીર ઉપર કરવાનો છે. ધેન શુક્રાચાર્ય ટોટ કચ્છ ધ સિક્રેટ મંત્ર એન્ડ આસ્ક્ડ હિમ ટુ કટ આઉટ ટુ કમ આઉટ ઓફ હિઝ સ્ટમક. પછી શુક્રાચાર્યએ શું કર્યું, આ જાદુઈ મંત્ર જે છે તે કચ્છને શીખવાડ્યો પેટમાં, ને પેટમાં હતો ત્યારે જ તે, અને એને બહાર લાવવા માટેના પ્રયત્નો કર્યા. કચ્છ અપિયર્ડ ઇન ઓલ હિઝ બ્રિલિયન્સ એન્ડ સો હિઝ ટીચર લાઈંગ ડેડ. મંત્ર દ્વારા કચ્છ તો બધું જ અંદર રહીને શીખી ગયો અને બહાર પણ આવી ગયો, અને બહાર આવીને શું જોયું, તો પોતાના ગુરુ
મૃત્યુ પામ્યા છે. હી ઇમિડિયેટલી રિવાઇવડ હિમ વિથ હિઝ ન્યૂલી લર્ન્ટ મંત્ર. તેણે શું કર્યું, તાત્કાલિક પોતે જે મંત્ર શીખ્યો હતો એ મંત્રનો ઉપયોગ કર્યો પોતાના ગુરુ ઉપર. કચ્છ ધેન પેઇડ હોમેજ ટુ હિમ, કોલ્ડ હિમ ફાધર એઝ હી વોઝ ન્યૂ બોર્ન આઉટ ઓફ હિમ. કચ્છ ધેન પેઇડ હોમેજ ટુ હિમ, કોલ્ડ હિમ ફાધર એઝ હી વોઝ ન્યૂ બોર્ન આઉટ ઓફ હિમ. કચ્છને પોતાને પુનર્જીવિત કર્યો એટલે પોતે એને પિતા તરીકે સંબોધન કર્યું પોતાના નવા જન્મ બાબતે. કચ્છ સ્ટેડ ફોર સમ મોર ટાઈમ એન્ડ ધેન સોટ ધ બ્લેસિંગ્સ ઓફ હિઝ માસ્ટર્સ ટુ રિટર્ન હોમ. કચ્છ થોડો સમય હજી વધુ ત્યાં આગળ રોકાયો અને પછી પોતાના ગુરુના આશીર્વાદ લીધા પોતાના ઘરે પાછા ફરવા માટે. શુક્રાચાર્ય ગયો કચ્છ પરમિશન ટુ લીવ, બટ દેવ્યાની સીઈંગ હિમ અબાઉટ ટુ ડિપાર્ટ. શું બન્યું, શુક્રાચાર્ય તો તેમને પરમિશન આપી દીધી જવા માટે, પરંતુ દેવ્યાનીએ શું કીધું, દેવ્યાની સેડ ટુ હિમ ડોન્ટ ગો અવે. દેવ્યાની એને કીધું, જો તો જોયો કે આ તો જાય છે, હવે પોતાના પિતાજીની પરવાનગી પણ લઈ લીધી છે, તો જતા જોઈને શું કીધું કે તમારે જવાનું નથી. યુ નો હાઉ આઈ હેવ લવડ યુ ફ્રોમ ધ ટાઈમ યુ વેર અ સ્ટુડન્ટ. કચ્છને કહે છે કે તમે જાણો છો કે તમે જ્યારના અહીંયા શિષ્ય બનીને આવ્યા છો ત્યારથી હું તમને ચાહું છું. નાવ ધેટ યુ હેવ કમ્પ્લીટેડ યોર સ્ટડીઝ ઇટ ઇઝ ટાઈમ યુ શુડ રિટર્ન માય લવ એન્ડ મેરી મી. શું કહે છે એને કે હવે તમે તમારો અભ્યાસ પૂર્ણ કરી લીધો છે તો હવે તમે મારો પ્રેમ મને પાછો આપો અને મારી સાથે લગ્ન કરો. કચ્છ સેડ આઈ રિસ્પેક્ટ યુ વેરી મચ. કચ્છે એને માનપૂર્વક કીધું કે હું તમને ખૂબ માન આપું છું. યુ આર ડિયરર ધેન લાઈફ ટુ મી. તમે મારી લાઈફ કરતાં પણ, એટલે કે મારા જીવન કરતાં પણ તમે વધારે મને પ્રિય છો. બટ કેવી રીતે પ્રિય છો, યુ આર માય સિસ્ટર. તમને તો જાણે હું બેન તરીકે ચાહું છું. આવું આણે એને કીધું. શા માટે કીધું એ સમજવા જેવું છે. બોથ ઓફ અસ કેમ આઉટ ઓફ યોર ફાધર. આપણે બંને તમારા પિતાજીના જ અંશ છીએ, કારણ કે દેવ્યાની છે તે શુક્રાચાર્યની પુત્રી છે, અને કચ્છને પેલા અસુરોએ મારી નાખીને એના પેટમાં નાખી દીધો હતો એટલે એને પણ બહાર લાવ્યા, એટલે એ પણ એમનો પુત્ર જ બન્યો. ઓલ માય લવ ફોર યુ ઇઝ અ બ્રધર્સ લવ ફોર અ સિસ્ટર. શું કહી દીધું કચ્છે કે મારો જેટલો પ્રેમ તમારી પ્રત્યે છે એ બધો જ પ્રેમ એક બહેનને ભાઈ કરે એવો પ્રેમ છે. યુ આર ગ્રેટ એન્ડ આઈ લવ યુ, સેડ દેવ્યાની. દેવ્યાની તો કાંઈ સાંભળતી જ નથી. દેવ્યાની શું કહે છે, તમે મહાન છો અને હું તમને ચાહું છું, બસ એ સિવાય એને બીજું કાંઈ જ સમજાતું નથી. રિમેમ્બર માય લવ ફોર યુ, સેવડ યુ ફ્રોમ ડેથ 3 times. હવે તો શું કહે છે દેવ્યાની કે તમે એ ભૂલતા નહીં કે મારો પ્રેમ જ હતો કે જેણે તમને 3 વખત મૃત્યુના દરવાજેથી પાછા લાવ્યા છે. વાય ડીડ આઈ ડૂ ધેટ ઇફ નોટ ફોર લવ. જો તમને પ્રેમ ન હોય તો આવું હું શું કામ કરું. ડોન્ટ ડિસ્કાર્ડ મી, તમે મને આવી રીતે નહીં ધુતકારી શકો. એક્સેપ્ટ મી એઝ યોર વાઇફ, તમે મને તમારી પત્ની તરીકે સ્વીકારો, કારણ કે આફ્ટર ઓલ એ કોણ હતી, દાનવ રાક્ષસ પુત્ર હતી, એટલે રાક્ષસ પુત્રી છે. અંતે એ પોતાના ગુણો બહાર પ્રગટ કર્યા વગર રહે નહીં. એટલે એને તો ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કચ્છને કે તમારી પ્રત્યે મને પ્રેમ હતો એટલે જ હું તમને મૃત્યુ દરમાંથી પાછી લાવી છું. જો મને આવું ન હોત તો હું શું કામ આવું કરત. એટલે હવે તમારે મને પત્ની તરીકે સ્વીકારવી જ પડશે. ઇટ ઇઝ અ સીન ઇફ આઈ એગ્રી ટુ ડુ વોટ યુ સે, સેડ કચ્છ. કચ્છ એને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આ તો પાપ કહેવાય, જે તમે કહો છો જો એનાથી હું સહમત થાઉં તો એ પાપ ગણાશે. વી હેવ સ્પેન્ટ હેપી ડેઝ ટુગેધર એઝ અ સિસ્ટર એન્ડ બ્રધર. ક્યારેય તે કચ્છે એને પ્રેમિકા તરીકે જોઈ જ નહોતી. આપણે જેટલા દિવસો પસાર કર્યા કહે છે એ બધા જ દિવસો એક ભાઈ અને બેન તરીકે પસાર કર્યા છે. લેટ અસ કન્ટિન્યુ ધેટ રિલેશનશીપ. કચ્છ કહે છે આપણે એ જ રિલેશનશીપ એટલે કે એ જ સંબંધોને આગળ રાખવા જોઈએ. આઈ કેન એશ્યોર યુ ધેટ આઈ કાન્ટ બી ટેમ્પ્ટેડ ઇન ટુ સાઇનિંગ.
હું તને ચોક્કસપણે એટલું કહું છું કે હું ક્યારેય આવું પાપ કરીશ નહીં. Divyani was so disappointed that she was angry and cursed him. Divyani કોણ હતી? દાનવ પુત્રી હતી, એટલે પોતે ખૂબ દુઃખી થઈ ગઈ અને એને ઉપર ગુસ્સો આવવા લાગ્યો, એને ગાળો દેવા લાગી, આવું બધું એ કચ્છને કરવા લાગી. એટલે પોતે જે અસલ સ્વરૂપમાં હતી ત્યાં આગળ તે આવી ગઈ. હવે શું કહે છે કચ્છ? કહે છે, પહેલાં તો દિવ્યાની શું કહે છે? દિવ્યાની વોઝ સો ડિસપોઇન્ટેડ દેટ શી વોઝ એંગ્રી એન્ડ કર્સ્ડ હિમ. દિવ્યાની ખૂબ હતાશ થઈ ગઈ હતી એટલે એણે ગુસ્સો આવ્યો અને ગાળો પણ આપી. સિન્સ યુ હેવ બિટ્રેડ માય ટ્રસ્ટ, વોટ યુ હેવ લર્ન્ડ યુ વિલ નોટ બી એબલ ટુ પ્રેક્ટિસ. દિવ્યાનીએ શું કહી દીધું કચ્છને? કે તમે મારો વિશ્વાસઘાત કર્યો છે, એટલા માટે તમે જે કાંઈ શીખ્યા છો એ બધું જ તમે ભૂલી જશો અને એનો ઉપયોગ કરી શકશો નહીં. આવો હું તમને શ્રાપ આપું છું. કચ્છ શું કહે છે? કચ્છ સેડ, આઈ રિફ્યુઝ યુ ઓનલી બીકોઝ યુ આર માય સિસ્ટર. કચ્છ એને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ મેં શા માટે તમને ના પાડી, તો કે હું તમને એક મારી બહેન તરીકે ગણતો હતો. આઈ ડોન્ટ ડિઝર્વ યુઅર કર્સ, હું તમારી ગાળોને કે તમારા શાપને સહન કરી શકું એમ નથી, એટલે કે તમારે એવું ન કરવું જોઈએ. યુ હેવ ડન ધેટ બીકોઝ ઓફ યોર પેશન, તમે ગુસ્સામાં આવીને આવું કરી રહ્યા છો. યુ સેડ ધેટ વોટ આઈ હેવ લર્ન્ડ શેલ બી યુઝલેસ, બટ આઈ શેલ ઇમ્પાર્ટ ઇટ ટુ સમવન એલ્સ એન્ડ મેક ઇટ યુઝફુલ. કે છે, તમે એવો મને શ્રાપ આપ્યો છે કે જે કાંઈ હું શીખ્યો એ યુઝલેસ, નકામું જશે, પણ હું તમને એમ કહું છું કે એવું ન કરો. હું જે કાંઈ શીખ્યો છું એ હું બીજાને વિદ્યા આપી દઈશ અને આ ઉપયોગી થાય એટલા માટે આ શીખ્યો છું, તો એ બીજાને આપીને એ ઉપયોગી બનાવીશ. ઇન સ્પાઇટ ઓફ દેવ્યાનીઝ પ્લેડિંગ્સ, કચ્છ હેડ ટુ લીવ. ઘણી બધી દેવ્યાનીની આ જીજી છતાંય તે કચ્છે તો જવાનો નિર્ણય લઈ જ લીધો હતો એટલે નીકળી જ ગયો. Kutch was received by the devs with great honor and was greeted by Lord Indra himself. Kutch ત્યાં આગળથી ગયો અને પોતાના દેવલોકમાં પહોંચ્યો ત્યારે દેવોએ ખૂબ એનું અભિવાદન કર્યું, ખૂબ સરસ રીતે આવકાર્યો અને ખુદ પોતે ઇન્દ્ર ભગવાન એમનું સ્વાગત કરવા આવ્યા. કારણ કે કચ્છ આવા દાનવ લોકમાંથી એટલે કે રાક્ષસો પાસેથી બચીને વિદ્યા શીખીને પાછો આવ્યો હતો એટલે ઇન્દ્ર ભગવાને પણ એમનું સ્વાગત કર્યું. આખો લેસન તમને ખૂબ સરસ રીતે સમજાઈ ગયો હશે. કોઈ પણ ડાઉટ હોય તો મને પર્સનલમાં પૂછી શકો છો. અને આ યુનિટ શેમાંથી લેવામાં આવ્યું છે યાદ રાખવાનું છે, મહાભારતના આદિ પર્વમાંથી, એટલે કે મહાભારતમાં આ બનાવ બની ગયો છે. દેવો અને દાનવોની વાત મહાભારત અને રામાયણ વખતે થતી હતી, તો ત્યારે એ સમયમાં જે આ બનાવ બન્યો હતો ત્યારની આપણને ઘટના અહીંયા આગળ મૂકેલી છે, જે ખૂબ સુંદર રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને તમે ધ્યાન રાખીને સમજશો એવી મને આશા છે. ખૂબ વ્યવસ્થિત રીતે સમજવાનો છે, શું કહેવા માગે છે એ સમજવાનું છે, ધ્યાન રાખવાનું છે. અને બીજી એક ખાસ અગત્યની વાત કે જે બે મુખ્ય પાત્રો છે કચ્છ અને દેવ્યાની, આ બંને પાત્રોને ધ્યાન રાખી અને યાદ રાખવાના છે. કે કચ્છનું પાત્ર છે એ જો શોર્ટ નોટમાં પૂછાય તો કચ્છ વિશે જે જે માહિતી આ લેસનમાં છે એ બધી જ યાદ રાખીને લખવાની છે. દેવ્યાની વિશે કાંઈ પણ પૂછાય તો એના વિશે લખવાની છે. ખાસ અગત્યનો ફર્સ્ટ પોઈન્ટ તો એ જ આવવો જોઈએ કે કચ્છ ઇઝ ધ સન ઓફ બૃહસ્પતિ એન્ડ દેવ્યાની ઇઝ ધ ડોટર ઓફ શુક્રાચાર્ય. પછી દેવના પુત્ર તો દેવ લોકો શું કરતા, દાનવની પુત્રી તો દાનવ લોકો શું કરતા, આ બધી જ બાબતોનો ઉલ્લેખ કરવાનો છે. આ લેસનના અંતે તમને ગ્લોસરી આપી છે. આપણે દરેક યુનિટમાં ખ્યાલ જ છે કે શું કરીએ છીએ, કે ગ્લોસરી લખીએ છીએ. ગ્લોસરી શા માટે લખીએ છીએ? ગ્લોસરી જે છે એ મિનિંગમાં તમને પૂછાય છે, જે ઓબ્જેક્ટિવ્સ પૂછાય છે એમાં પૂછાય છે. ગ્લોસરી મીન્સ મિનિંગ. આમાં જે લેસનમાં આવતા જેટલા શબ્દો છે એ શબ્દોના અર્થ તમને અહીંયા આપેલા છે એ તમારે મિનિંગમાં પૂછાય છે.
તો ધ્યાન રાખી અને એ પણ તમારે વાંચવાનું છે, લખવાનું છે અને મિનિંગને સમજવાના છે. જે મિનિંગ ઇંગ્લિશ ઇન્ટુ ઇંગ્લિશ આપ્યા છે એનું ગુજરાતી ન સમજાય તો પૂછવાનું છે. ઘણા ખરાના મિનિંગ તો તમને ગુજરાતીમાં આપી જ દીધા છે. ઘણા બધા સિનોનિમ્સ પણ આપ્યા છે એટલે કે સમાનાર્થી, ઘણા ઓપોઝિટ્સ પણ આપ્યા છે એટલે કે વિરોધાર્થી. તો આવા બધા જ શબ્દોને ધ્યાન રાખી, સમજી અને યાદ રાખવાના છે. તો આ યુનિટ પણ તમને અગાઉના યુનિટની જેમ ખૂબ સરસ રીતે સમજાઈ ગયો હશે એવી આશા રાખું છું. ધ્યાન રાખી, વ્યવસ્થિત સમજો. આની પછીનો નેક્સ્ટ યુનિટ લઈને આપણે થોડા દિવસમાં મળીશું. ઓકે, ટેક કેર, બાય.